પ્રકૃતિ પરીક્ષણની શૃંખલામાં આપણે આજે વાત કરવાની છે કફ પ્રકૃતિ વિશે. તો પિત્તની આપણે ભૂતકાળમાં વાત કરી ગયા છે, વાયુની આપણે ભૂતકાળમાં વાત કરી ગયા છે. આજે આપણે વાત કરવી છે કફ પ્રકૃતિ વિશે. કફ પ્રકૃતિના લોકો કેવા હશે, સ્વભાવ કેવો હશે, લક્ષણ કેવા હશે, શારીરિક લક્ષણ કેવા હશે, માનસિક લક્ષણ કેવા હશે, એના માટે કઈ વસ્તુ સારી છે, કઈ વસ્તુ એવોર્ડ કરવા યોગ્ય છે, એવી તમામ મુદ્દાઓની વિસ્તારથી ચર્ચા આજના વિડીયોમાં. પ્રથમ તો કફ પ્રકૃતિના વ્યક્તિની શારીરિક લક્ષણ કેવા હશે. શરૂઆત કરીએ વાળથી. કફ પ્રકૃતિના જે કોઈ લોકો હશે ને, એના વાળ બિલકુલ ઘાટા હશે, જાડા હશે, વાળનો ગ્રોથ ભરપૂર પ્રમાણમાં હશે. એના વાળ એવા જાણે હશે કે જાણે તમે સિંહની કેશ હોય, મોટા પ્રમાણમાં વાળનો ગ્રોથ હશે. વાળ ખૂબ સારા અને ઘાટા તમને જોવા મળતા હશે. કપાળ એ લોકોનું મોટું હશે, વિશાળ કપાળ હશે. ચહેરો તમે જોશો તો બિલકુલ ભરાવદાર હશો, ગાલ બિલકુલ ગલગોટા જેવા ખીલેલા હશે, બિલકુલ નાના બાળક જેવા ગોલ મટોલ તમને એ જોવા મળતા હશે. એમના શરીરનું સૌથી મહત્વનું લક્ષણ એ કે તેમના શરીર ઉપર બહુ મોટા પ્રમાણમાં રૂવાટી હશે. પગથી લઈને આખા શરીર ઉપર, પીઠ ઉપર, ચેસ્ટ ઉપર એ લોકોને ખૂબ વધારે હેર ગ્રોથ થતો જોવા મળતો હશે. જે કોઈ પુરુષો કફ નેચરના હશે, બિલકુલ ઘાટી દાઢી આવતી હશે, આંખો જોશો તો બિલકુલ મોટી હશે. તમે ગાયની આંખો જુઓ, બળદની આંખો જુઓ તો ખૂબ વિશાળ આંખો હોય. કફ નેચર વાળાની પણ આંખો એટલી મોટી હશે, એવું લાગશે કે તે લોકો કાજળ લગાવીને આવ્યા છે. ખૂબ સુંદર એ લોકોની આંખો હોય, મોટી આંખો હોય. નાના બાળકની કેવી આંખો હોય, બિલકુલ એ લોકોની એવી જ આંખો હોય. ચહેરા ઉપર તલના નિશાન, ડાઘના નિશાન બિલકુલ તમને નહીં જોવા મળે. એમના પૂરા શરીર ઉપર જાણે એમ લાગે કે ચરબી ભરેલી છે. તમે જ્યાં અડશો ત્યાં તમને ચરબી વધારે જોવા મળશે. કફ નેચરના તમામ લક્ષણોમાંથી સૌથી મહત્વનું લક્ષણ એ છે કે ક્યારેય દુબલા પતલા નહીં જોવા મળે. એમની તમામ એક્ટિવિટી ધીમી હશે. એ લોકો ચાલતા હશે તો બિલકુલ ધીમે, બોલતા હશે તો બિલકુલ ધીમે. એ લોકોની તમામ એક્ટિવિટીની અંદર ક્યારેય તમને સ્પીડ જોવા નહીં મળે. હાથીની જેવું, જેવી રીતે વાત પ્રકૃતિ વાળા વાંદરા જેવા શાંતિથી બેસે જ નહીં, પિત્ત પ્રકૃતિ વાળા સિંહ જેવા એગ્રેસિવ, એવી રીતે કફ પ્રકૃતિ વાળા હાથી જેવા પોતાની ચાલમાં મદમસ્ત હોય, એને બીજા સાથે કોઈ લેવા દેવા હોય નહીં. ગુસ્સો એ લોકો બિલકુલ ના કરે, પરંતુ એક વખત ગુસ્સો કરે તો તે લોકો ક્યારેય છોડે નહીં. વાત નેચરની જે વાત કરીએ, એ લોકોને જલ્દી યાદ રહી જાય, પરંતુ લાંબા સમય સુધી યાદ રહે નહીં. અને કફ નેચરની જો વાત કરીએ તો એ લોકોને જલ્દી કોઈ વસ્તુ યાદ રહે નહીં, અને એક વખત યાદ રહી ગઈ તો એ લોકો ક્યારેય પણ ભૂલે નહીં. નાના બાળકને જોજો, એ જલ્દી શીખી ના શકે, પરંતુ એક વખત એના મનમાં શીખાઈ ગયું તો એ જિંદગીભર ભૂલશે નહીં. એ લોકોની સ્મરણ શક્તિ ખૂબ સારી હોય. ઉદાહરણ તરીકે હાથી અને ડોલ્ફિન માછલી. તમે જો ડોલ્ફિન માછલી ક્યારે તમે દુબલી પતલી જોઈ નહીં, એકદમ નાના બાળકો જેવી સૌમ્ય, ખૂબ રૂપાળી ને ખૂબ સૌંદર્ય લાગે. અને મનુષ્ય બાદ સૌથી વધારે આઈક્યુ કોનો આવતો હોય, યાદશક્તિ કોઈની પ્રથમ સ્થાને આવતું હોય તો હાથી અને ડોલ્ફિન માછલી છે. એક વખત એ લોકોને યાદ રહી જાય તો જિંદગીભર એ લોકો ક્યારેય ભૂલી શકતા નથી. કફ નેચરમાં પ્રાથમિક લક્ષણ છે. ઊંઘની વાત કરીએ તો ઊંઘના મામલાની અંદર વાયુ અને કફ કરતા સૌથી લકી કોઈ હોય તો કફ નેચર વાળા છે. ઘણા લોકો એવો હોય તમારી સાથે વાતો કરતા એ લોકો ઊંઘી જાય. તો આ લોકોની સૌથી મહત્વની ખાસિયત એ કે લોકોને ઊંઘ બહુ આવે. આળસુ સ્વભાવના પણ હોય, જલ્દી એ લોકો કોઈ કામ લે નહીં, જવાબદારી સ્વીકારવાની મામલાની અંદર સૌથી પાછળ કોઈ હોય તો તે કફ નેચરના લોકો છે. કારણ કે પોતાના મામલામાં જે મદમસ્ત હોય, એ લોકોની બોલવાની આદત ખૂબ ઓછી હોય. કોઈ પણ કામ કરવું હોય તો પોતાની જાતે કરી નાખે, કોઈની સલાહ વલા આ લોકો લેતા હોય નહીં. બાળકને તમે ગમે એટલું સમજાવો, એ જ કરશે જે એને મનમાં ઠાની લીધું છે. તો તમામ લક્ષણોમાં કફ નેચરના વ્યક્તિ સૌથી આગળ પડતા હોય છે. તમામ એક્ટિવિટી ધીમી હોય. એ ખૂબ બોલે તો પણ ધીમું, ચાલે તો પણ ધીમું. તમામ વસ્તુની એની એક્ટિવિટીની અંદર તમને ધીરતા, ગંભીરતા અને શાંતિ જો તમને જોવા મળતી હોય, સમજવું કે આ કફ નેચરનો વ્યક્તિ છે. તો કફ નેચરના જે કોઈ લોકો છે એના માટે કેવો ડાયટ ચાર્ટ હોવો જોઈએ, એનું ભોજન કેવું હોવું જોઈએ, એના માટે કઈ આદત સારી છે તેની પણ વિસ્તારથી વાત કરીએ. જે કોઈ લોકો કફ નેચરના દાયરામાં આવતા હોય તેવા લોકોએ પોતાનું સવારનું ભોજન એવું જ લેવું જોઈએ જે થોડું ડ્રાય હોય. કારણ કે એ લોકોના શરીરની અંદર મેદ વધારે હશે, અને સવારનો જે કઈ સમય છે, સૂરજ ઉગે ને ત્યાંથી લગભગ 1 પ્રહર 3 કલાકનો જે કઈ સમય છે, એવા સમયની દરમિયાન વાતાવરણમાં પણ કફ વધારે હશે. અને જે કોઈ લોકો કફ નેચરના હશે ને, એ લોકો કફ વધે એવો ખોરાક જો લયા કરશે તો તેમને અનેક બીમારી થવાની સંભાવના પૂરેપૂરી છે. અને સૌથી મહત્વનું સૂચન, એટલા માટે આપણે ભૂતકાળમાં પણ વાત કરી ગયા હતા કે નાના બાળકને ક્યારે પણ સવારે દૂધ આપવું જોઈએ નહીં. ઓલરેડી એના શરીરમાં કફ વધારે હોય અને દૂધ જે કઈ છે એ કફને વધારે છે. તો નાના બાળકો હોય અને સાથે જે લોકો મોટા થયા છે છતાં પણ કફ નેચરના દાયરામાં આવે છે, તેવા લોકો માટે સવારના નાસ્તાની અંદર ચણાનું પુડલું છે, મગનું પુડલું છે, વઘારેલા મમરા છે, જુવારની ધાણી છે, સીઝનના શાકભાજીના સૂપ છે, એવી વસ્તુ જે આસાનીથી પચી જાય
એવી વસ્તુ જે ડેરી પ્રોડક્ટના દાયરામાં ન આવતી હોય, પચવામાં હળવી હોય, થોડી ડ્રાય હોય, આવી વસ્તુને આવી વાનગી કફ નેચર વાળા વ્યક્તિ જો સવારના નાસ્તામાં સ્થાન આપશે તો કફને બેલેન્સ કરવા માટે, કફ સંબંધિત બીમારીથી બચવા માટે આ નાસ્તો એને મદદરૂપ સાબિત થશે. બપોરના ભોજનની અંદર તે લોકો હેવી ભોજન લઈ શકે, દાળ ભાત શાક રોટલી, કારણ કે બપોરના સમયની અંદર સૂરજ પોતાની પ્રકોપી સ્થિતિમાં હશે, પછી કફ નેચર વાળા વ્યક્તિ પણ બપોરના સમયમાં હેવી ભોજન લઈ શકશે. કફ નેચર વાળા વ્યક્તિની અંદર સૌથી વધારે મેદસ્વીપણું અને ડાયજેશન પાવર ઓછો હોવાના કારણે આવા તમામ લોકોએ સાંજના ભોજનની અંદર બને ત્યાં સુધી દળેલું અનાજ ત્યાગવું જોઈએ. એ લોકોએ મગ દાળની ખીચડી, મગની દાળના ભાત, વઘારેલી ખીચડી, વેજીટેબલ પુલાવ, દલિયા છે, મિલેટ્સ છે, ઓટ્સ છે, રવાના પુડલા છે, એવી વસ્તુ જે કકરી વસ્તુ હોય, ઘઉંના ફાડાની ખીચડી છે, જે દળેલું અનાજ છે એ બને તો એ લોકો છોડશે અને કકરી વસ્તુ પોતાના ભોજનમાં સ્થાન આપશે તો કફ સંબંધિત અનેક સમસ્યાઓથી એ બચી શકશે. શું એવોઇડ કરવું જોઈએ, શું ન લેવું જોઈએ તેની પણ વાત કરીએ. જેટલી પણ ડેરી પ્રોડક્ટ છે, પછી ઘી છે, દૂધ છે, પનીર છે, ચીઝ છે, બટર છે, માખણ છે, આ કફ નેચર વાળા માટે સારું નથી. એ લોકો લઈ શકે, બપોરના ભોજનમાં સ્થાન આપી શકે, પરંતુ એ લોકો દૂધ સારું છે, ઘી સારું છે અને લયા જ કરશે તો એ તમામ વસ્તુ કફને વધારે છે. તો વાયુ વાળા લેશે તો ચાલશે, પિત્ત વાળા લેશે તો ચાલશે, પરંતુ જે કોઈ કફ નેચર વાળા છે એવા લોકોએ લેવું જોઈએ તો બપોરના સમય દરમિયાન લઈ શકે. સવાર અને સાંજના ભોજનની અંદર તે લોકોએ ડેરી પ્રોડક્ટ જેટલું બને એટલું ઓછું લેવું જોઈએ. સાંજે લેવું જ હોય તો થોડી માત્રામાં એ લોકો ઘી લઈ શકે, ગ્રીષ્મ ઋતુ સમય દરમિયાન લઈ શકે. વધારે પ્રમાણમાં તેને પોતાના ભોજનમાં સ્થાન આપવું જોઈએ નહીં. જેટલી પણ ગળી વસ્તુ છે તે વધારે પ્રમાણમાં લેવી જોઈએ નહીં, કારણ કે કફને વધારે છે. તો એ લોકો સવારે પણ ગળી વસ્તુ લેશે, સાંજે પણ ગળી વસ્તુ લેશે તો કફની વૃદ્ધિ કરશે. તો જે કંઈ સ્વીટ વસ્તુ ખાવી હોય, ગળી વસ્તુ ખાવી હોય તો બપોરના સમય દરમિયાન, બપોરે 11 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધી તે લોકો કોઈ પણ ગળી વસ્તુ પોતાના ભોજનમાં સ્થાન આપી શકે. ઓલ ઓવર કહીએ તો કફ નેચર વાળા માટે થોડી ડ્રાય વસ્તુ, થોડી કકરી વસ્તુ અને જે દળેલું અનાજ ન આવતું એવા દાયરાની અંદર જે વસ્તુ વાનગીઓ તમે બનાવો છો, આ તમામ વાનગી કફ નેચર વાળા માટે સારી છે. એટલા માટે પહેલા જો બાળકોને સૌથી વધારે મમરા ખવડાવતા હતા. મમરા જરાય ખરાબ નથી, મમરા બહુ સારી વસ્તુ છે કે બાળકો કફ નેચરના દાયરામાં આવતા હોય તો જે લોકોના લક્ષણો આવા હોય, પછી ભલે મોટી ઉંમરના હોય, પરંતુ કફ નેચરના જે કંઈ લક્ષણો આવતા હોય તેવા લોકો માટે મમરા ખૂબ સારા છે, પચવામાં હળવા છે, ડ્રાય છે અને મેદ ધાતુને શાંત કરે છે. હવે કફ એટલે શરદી ઉધરસ કફની આપણે વાત નથી કરતા. તમારા શરીરની અંદર જ્યાં કે મેદ છે, ફેટ છે, એ પણ કફ નેચરના અંદર જ આવે છે. માટી અને પાણીનું સંયોજન થઈ અને જે ચીકણો પદાર્થ બને છે અને આપણા શરીરમાં જે ચરબી છે એ વાતપિત્ત કફની અંદર કફના દાયરામાં આવે છે. અનાજની જો વાત કરીએ તો તેમના માટે ઘઉં સારા નથી, એમના માટે પછી જુવાર અને બાજરી સારા છે. જેવી રીતે પણ પિત્તની વાત કરી ગયા તો પિત્ત નેચર વાળા માટે બાજરી સારી નથી, એમના માટે ઘઉં સારા છે, એમના માટે ચોખા સારા છે, એના માટે જુવાર સારી છે. તેવી જ રીતે જે કોઈ લોકો કફ નેચરના છે તેમના માટે ડ્રાય અનાજ સૌથી સારું છે. તો એમના માટે ઘઉંની જગ્યાએ તે લોકો શું લેવું જોઈએ? જવ લેવું જોઈએ. એ લોકો જુવાર અને બાજરીનો મિક્સ રોટલો કરીને ખાઈ શકે. જેટલા પણ મિલેટ્સ છે આ તમામ મિલેટ્સ કફ નેચર વાળા માટે સૌથી સારા છે. તો જો તમે કફને સંતુલિત રાખવા ઈચ્છતા હોય તો જેટલા પણ મિલેટ્સ છે તેને પોતાના ભોજનમાં સ્થાન જરૂર આપો. દાળની જો વાત કરીએ તો કફ નેચર વાળા માટે કળથીની દાળ, મગની દાળ, મસૂરની દાળ અને ચણાની દાળ આ સૌથી સારી છે. કફ નેચર વાળા માટે અડદની દાળ બિલકુલ સારી નથી. એ હોઈ શકે વાયુ માટે સારી છે, પરંતુ જે લોકોના શરીરની અંદર ઓલરેડી ફેટ વધારે છે, ચરબી વધારે છે ને એ લોકો અડદની દાળ ખાયા કરશે. અડદની દાળ ઉષ્ણ છે પરંતુ સાથે સાથે માંસ વધારનારી છે, વજન વધારનારી છે. જેવી રીતે વાયુ વાળા માટે તેલ સારું હતું, પિત્ત વાળા માટે ઘી સારું હતું, તેવી જ રીતે કફ નેચર વાળા માટે સૌથી સારું કોઈ બેસ્ટ ટોનિક હોય તો તે મધ છે. એટલા માટે જ્યારે બાળકનો જન્મ થતો અને ગણથૂતીની અંદર પહેલી વસ્તુ શું પાતા હતા? મેડિસિન વાળું મધ પાતા હતા, કારણ કે એ સમય દરમિયાન બાળકના શરીરની અંદર કફ વધારે હોય. તો જે લોકો કફ નેચરની શ્રેણીમાં આવતા હોય તેવા લોકો માટે મધ સૌથી શ્રેષ્ઠ ટોનિક છે. કન્ડિશન એપ્લાય એ ચોખ્ખું હોવું જોઈએ. શુદ્ધ મધ કફ નેચર વાળા માટે વરદાન રૂપ છે. તો તમારા ઘરમાં જે કંઈ નાના બાળકો છે જે ઓલરેડી કફ ડોમિનેટ છે એવા લોકો માટે મધ સૌથી સારું છે, એમને મધ જરૂર આપવું જોઈએ. બીજું ટોનિક એમના માટે સૌથી સારું છે એટલે વ્યાયામ છે. જે કોઈ લોકો કફ નેચર વાળા હોય, વેદસ્વીતા ધરાવતા હોય, કફ નેચરના લક્ષણોમાં આવતા હોય તેવા લોકો માટે શારીરિક શ્રમ જરૂર કરવો જ જોઈએ, કારણ કે જે લોકો શરીર શ્રમ નહીં કરે તો કફને ક્યારેય ઓછો કરી શકશે નહીં. કફ એટલે યાદ રાખજો, શરદી ઉધરસ કફની વાત નથી કરતા. શરીરમાં જ્યાં કંઈ ચરબી છે, પછી સીટમાં હોય, થાઈમાં હોય, સ્ટમકમાં હોય, જે ચરબી જામી છે
એ બધું કફની અંદર જ આવે છે. એને જો તમારે સંતુલિત કરવી, ઓછી કરવી હોય તો વ્યાયામ જરૂર કરવો જોઈએ. એવા લોકો માટે તમામ ખરબચડી વસ્તુ સારી છે. તો નાવામાં પણ ઉપટન તરીકે તમારે બાજરાનો ખરબચડા લોટથી સ્નાન કરવું જોઈએ. તેલ માલિશ કફ નીચરવાળા માટે વરદાન રૂપ છે. તો તમારે તલનું તેલ, સરસોનું તેલ, બહુ ગરમી હોય તો કોપરેલનું માલિશ કરો અને કોઈ પણ નેચરલી ખરબચડી વસ્તુથી, પછી એ માટી પણ કેમ ના હોય તેનાથી જો ઘર્ષણ સ્નાન કરશો તો તમને કફને સંતુલિત રાખવા માટે એ ખૂબ મદદગાર સાબિત થશે. તો ઓલ ઓવર કફ નેચરવાળા માટે, ખાવા માટે અને નાહવા માટે પણ તમામ જે ખરબચડી વસ્તુ છે તે વરદાન રૂપ છે. તો તમારા માટે વાત, પિત્ત અને કફ કઈ વસ્તુ છે, તમારા માટે ફાયદાકારક છે કે નક્કી કરીને જે વસ્તુને તમે ભોજનમાં સ્થાન આપશો તો એ જ વસ્તુ તમારા માટે મેડિસિન જેવું કામ કરશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.